વધુ એક મહત્વના સમાચાર કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા ડુંગળીના ભાવને લઈ અને મહત્વનું નિવેદન। ડુંગળીના પોષણક્ષમ ભાવ મુદ્દે રાજ્ય સરકાર રસ્તો કાઢશે તેવું તેમનું કહેવું છે। પોષણક્ષમ ભાવ મુદ્દે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન। કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સાથે આ વિષયની ચર્ચા કરીશું। ખેડૂતોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય તે બાબતે રાજ્ય સરકાર સાથે ચર્ચા કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું છે। કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે। ડુંગળીને લઈ અને ખેડૂતો જે રીતે પરેશાન છે, સાવ તળિયાના ભાવ ખેડૂતોને ડુંગળીને લઈને મળી રહ્યા છે। જેટલા ભાવ મળી રહ્યા છે તેનાથી 4 ગણો ખર્ચ ખેડૂતોને ડુંગળીનું વાવેતર કરવામાં કરવો પડતો હોય છે। તેને લઈ અને ખેડૂતો પરેશાન બન્યા છે। તો તેને લઈ અને પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે। તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સાથે મળી અને વિચારણા કરશે। સાહેબ, કાંદાનો મબલક પાક થયો છે, ખેડૂતોને રાજ્યભરમાં પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા એવી ફરિયાદો ઉઠી રહી છે, તો આ બાબતે કોઈ કાર્યક્રમ કે કોઈ એટલે એમાં કાર્યક્રમ ના હોઈ શકે। ભારત સરકાર વતી હું રાજ્ય સરકાર સાથે આ વિષયની ચર્ચા કરીશું અને એમાં ખેડૂતોને કંઈ મદદરૂપ થઈ શકાતું હોય તો એનો રસ્તો રાજ્ય સરકારની સાથે મળીને અમે જરૂર વિચારીશું।